સર્વ જીવ સુખને ઈચ્છે, દુઃખ કોઈ ન ઈચ્છે. કેટલાક એવા નેગેટિવ થિંકર્સ બી હોય જે દુઃખ દુઃખ દુઃખ, પણ એને દુઃખમાં સુખ લાગે છે, એટલે હકીકતમાં એ સુખ જ ઈચ્છે છે. સ્યુસાઇડ કરવા વાળો પણ સુખને જ ઈચ્છે છે, પણ એની વ્યાખ્યા એમ છે કે સુખ જીવનના અંતમાં છે. એટલે એ દુઃખને તો નથી જ ઈચ્છતો. દુઃખને ઈચ્છતો હોય તો જીવતો રહે, મારે એવું કામ? મરે છે સુખ માટે. એટલે સર્વ જીવની વ્યાખ્યા ભલે અલગ અલગ હોય, પણ સર્વ જીવ ઈચ્છે છે સુખ. સુખ દુઃખથી તો તમે પરિચિત છો ને, આત્માથી ભલે પરિચિત નહીં હો, તો આપણે સુખ દુઃખની વાત કરીએ. કારણ કે સામાન્યપણે સુખનો સંબંધ અને દુઃખનો સંબંધ સંજોગો સાથે આપણે કરીએ છીએ. ઘૂંટણમાં પીડા થઈ તો હમણાં તો દુઃખના દિવસો ચાલે છે, એટલે તરત જ દુઃખનું કારણ આ કષ્ટપૂર્ણ સ્થિતિ. તો દુઃખનો સંબંધ આપણે સંજોગ સાથે કર્યો છે, જેને હું 3 શબ્દમાં કહું છું. કષ્ટમય જીવન હોય ત્યારે આપણે દુઃખી હોઈએ છીએ. સાધનની સગવડની ઉણપ હોય ત્યારે આપણે દુઃખનો અનુભવ કરીએ છીએ. કાં તો ઈચ્છાઓની અપૂર્તિ. મેં ઈચ્છાની અપૂર્તિ અને સાધનની ઉણપ સેપરેટ લીધી. કેટલી વાર સાધનો બધા જ હોય, મર્સિડીઝ નથી, નાની ગાડી તો છે, એટલે સાધનનું તમારું કામ તો થાય છે, પણ ઈચ્છા પૂરી નથી થઈ. હવે જો આનું ઇન્ટ્રોસ્પેક્શન કરજો તમે, ભલે ઇટ સાઉન્ડ્સ ધ સેમ, પણ આ ત્રણેયમાં કોમન એક જ છે કે એનો સંબંધ સંજોગો સાથે છે. અને આવા સંજોગો હોય ત્યારે હું દુઃખી, અને એની સામે સુખી ક્યારે ક્યારે છો. આ જ 3. કષ્ટમય જીવન ન હો, ઉલટું લક્ઝરિયસ જીવન હોવું, સાધનોની ઉણપ કરતાં બી આમ પરિગ્રહ દરરોજ જુદા જુદા કપ રકાબીમાં ચા પીઓ ને તો બી રિપીટ ન થાય આખા વર્ષમાં. એટલા બધા કપ રકાબી હોય, સાધનને સગવડ. અને ત્રીજું, જે ઈચ્છો એ પૂરી થાય. મારો કહેવાનો મતલબ છે કે આ ચીજને તમે સુખ કહો છો, આ ચીજને તમે દુઃખ કહો છો, એટલે જ તમે મિથ્યાત્વી છો. એટલે જ તમે મિથ્યાત્વી છો. એકમાં એના દીકરાની કુંડલી લઈને એક જ્યોતિષ પાસે, વર્તમાન ગમે તેટલું સારું હોય, પણ માને તો ભવિષ્ય પણ સારું જોઈએ. હું નહીં હોઉં ત્યારે મારો દીકરો કેવો હશે. એટલે એક જ્યોતિષ પાસે જાય છે, કુંડલી બતાડે છે. કુંડલી જોઈને જ્યોતિષ થોડું એનું મોઢું ઉદાસ થઈ ગયું. માં જ્યોતિષને કહે છે કે જે હોય તો મને કહો, તમે ફિકર નહીં કરો. એટલે કે બેન, આ કુંડલી જોઈને જરા ઉદાસ થવા જેવું છે. તો કે શું? તો કે તમારો દીકરો બાળકો વિનાનો હશે. પછી ધીમે ધીમે હિંમત કરીને કીધું, પત્ની વિનાનો પણ. પછી થોડી હિંમત કરીને, ઘર વિનાનો હશે. પછી થોડી હિંમત કરીને, પૈસો દેખાતો જ નથી. પૈસો દેખાતો જ નથી. પછી હિંમત કરીને, વાહનનું સુખ પણ નથી. વાહનનું સુખ નથી. પછી હિંમત કરીને, બહુ દુબળો પતલો થશે, એટલે જાણે તબિયતનું પણ સુખ નહીં હોય એવું લાગે છે. પછી છેલ્લી હિંમત કરી દો, લાંબા કારાવાસ પણ એમાં જણાય છે, જેલ. તમે હવે એક ચિત્ર બનાવો, કોણ હશે? ચોર, જેલ. લક્ષ્મી નહીં, પત્ની નહીં, ઘર નહીં, વાહન વ્હીકલ નહીં, કેટલા દુઃખો. એ કુંડલી હતી વિનોબા ભાવેની, એક મહાન સંત. એટલું જ નહીં, મહાન વિચારક. મહાન સંત એટલે જેની દશા શુદ્ધ છે. મહાન વિચારક એટલે દુનિયાને એવા વિચારો આપ્યા છે કે બીજા અનેક સંતો પાકે. વિચાર કરે છે, વિચાર આપે છે, એ સ્થિતિને આચાર્ય કહેવાય, કે જે બીજાને પણ સંતત્વ માટે એક માર્ગ કરી આપે છે.
નૈષ્ઠિક બ્રહ્મચારી, આજીવન પદયાત્રી, વાહનનું સુખ ના જોઈ ને, સંત છે, પૈસો નથી, નૈષ્ઠિક બ્રહ્મચારી છે, લગ્ન જ કર્યા નથી, સંતાન નથી, બધું જે જ્યોતિષે કીધું તે સાચું પડ્યું, પણ તમે જે સમજ્યા એ બધું ખોટું પડ્યું. તમે એક ભિખારીનું ચિત્ર, એક ચોરનું ચિત્ર ઊભું કર્યું, એક દરિદ્રનું, પણ હકીકતમાં હજારો ધનવાન એને નમસ્કાર કરતા વિનોબા ભાવે. આનો મતલબ એ છે, જ્યોતિષશાસ્ત્ર તો એક સાયન્સ છે, એટલે સાયન્સ હોય તો ખોટું કેવી રીતે હોઈ શકે, પણ એનું ઇન્ટરપ્રિટેશન કરતા જો ન આવડે તો તમારું વર્તમાનનું સુખ પણ છીનવી શકે એવું સાયન્સ છે. આ ભવિષ્યનું આપે નહીં, પણ વર્તમાનમાં બી જે તમે શાંત છો ને એ બી ખલાસ કરી દે. અને એના ઉપર તો સમ્યક દર્શન છે કે ગમે તેવા સંજોગોમાં સુખી રહી શકે તે સમ્યક દ્રષ્ટિ. આ તો સંજોગોની વાત કરી શકે, જ્યોતિષ કરીને શેની વાત કરી શકે? એ બી એનું જ્યોતિષ જ્ઞાન એકદમ એ કુશલ હોય એમાં તો, પરંતુ એ આ સંજોગોમાં એ સુખી રહેશે કે દુઃખી એ જાણવું હોય તો જ્યોતિષ પાસે નહીં, એની શ્રદ્ધા પાસે જાઓ. એની શ્રદ્ધાના આધારે તમને ખબર પડશે કે એને પુણ્યનો ઉદય હશે કે પાપનો ઉદય હશે, એ દુઃખી હશે કે સુખી. રેખા ચિત્ર મેપમાં જોઈને જેમ આખું આપણે પ્લાનિંગ કરીએ, એની માન્યતા પરથી એ કેટલો પરનિર્ભર છે અને કેટલો સ્વનિર્ભર છે, એના ઉપરથી સુખ દુઃખને આખી એની કુંડલી તમે બનાવી શકો. કે એને આટલી 25 ચીજ વિના તો ચાલતી જ નથી, આટલો બધો એ ગુલામ છે, તો ગમે તેટલું એને પુણ્યોદય હશે તો બી એ દુઃખી જ રહેશે. અને જો સ્વનિર્ભર છે તો ગમે જેટલું દુઃખ પડે, દુઃખ એટલે અહીંયા પ્રતિકૂળ પરિસ્થિતિ આવશે, એ સુખી જ રહેશે. એટલે જો સંજોગો જાણવા હોય જ્યોતિષ પાસે, પણ તમે સુખી રહેશો કે દુઃખી એના માટે તમારી શ્રદ્ધા પાસે, માન્યતા પાસે જાઓ. કારણ કે તમારું જીવન ધ્યેય એ તમારું હોકા યંત્ર છે અને તમારી માન્યતા એ જનરેટર ઓફ એનર્જી છે. જેવી તમારી માન્યતા એવો પાવર તમારામાંથી નીકળશે. એટલે ધ્યેય એ હોકા યંત્ર બની જાય છે, એટલે પુલ યુ ટુવર્ડ્સ ઇટ. પણ એ જે પુશ છે એ આપે છે માન્યતા રૂપી જનરેટર. કારણ કે કોઈ પણ પ્રસંગની કેવી અસર થશે તમારા ઉપર ડિપેન્ડ્સ ઓન યોર માન્યતા. માન્યતા ડિપેન્ડ્સ ઓન વોટ? અર્થઘટન. જે કોઈ ઘટના બને છે એનું અર્થઘટનનું કારણ પણ માન્યતા છે, અને એ અર્થઘટન તારી માન્યતાને મજબૂત કરશે. આને મને દુઃખી કરી, આવું તારું ઇન્ટરપ્રિટેશન છે ને, બસ. એટલે આ સંસ્કાર જશે અંદર અને આ બધું જમાવી જેમ ઓલ ધીસ બંડલ ઓફ નોટ્સ, ગ્રંથિઓ ઇઝ અગેન યોર બિલીફ કે આવું બોલે તો. સી તમે પ્રસંગોનું કેવું અર્થઘટન કર્યું છે ને, સ્લોલી ઇટ બિકમ્સ યોર બિલીફ. પછી એ ચશ્માથી તમે બધી ચીજને જોશો. એટલે હવે રાગ દ્વેષમાંથી છૂટવું નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ થઈ ગયું છે. આર યુ સીઈંગ ધ હોલ લિંક? તમને જો અત્યારથી તમારા ભાવ બદલવા હોય એટલે કે ચારિત્ર, અને તમારી શ્રદ્ધા બદલવી હોય તો અર્થઘટન. ચલો ભાવનું પુરુષાર્થની અમને વાત નથી કરતો, અર્થઘટન સવલા રાખો આજથી કે આ તો મારા કર્મના ખેલ છે, અથવા તો આને તો મારું છુપાયેલો દોષ બતાવ્યો જે મને દેખાતો નથી. આની નિંદામાં તો મને દર્પણ મળ્યું, અને દર્પણ મળ્યું તો એ નિંદા કેવી રીતે કહેવાય? ગિફ્ટ કહેવાય. આ ન હોત તો હું કદી સુધરતે નહીં. એક જરાક અહીંયા મારો કાલો ડાઘ હોય તો તમને એમ થાય કે બાપાને કેવી રીતે કહેવાય કે અહીંયા કાલો ડાઘ છે, પણ સમજો ને એમ કે બાપા જરા આ કાલો ડાઘ છે નિકાલ, તો કોને મને સુંદર બનાવ્યો? આને. તો આની પ્રશંસા કરવાની કે આની? આને મિત્ર કહેવાનો કે આને? જે મસ્કા મારે છે એને મિત્ર કહેવાનો કે જે દોષ દેખાડે છે એને મિત્ર કહેવાનો? આ તમારું અર્થઘટનનું શું થઈ ગયું? આ તમે કેમ સંકેત પાસે બહુ નિકટ આવી ગયા?
સો ફોકસ નોટ ઓન યોર રિસ્પોન્સીસ, એ તો દૂરની વાત છે. પહેલાં શ્રદ્ધાનો તો પુરુષાર્થ કરો. ઓબ્વિયસલી સાયમલ્ટેનિયસ કરતા રહેવાનું છે, પણ અર્થઘટન નહીં સુધારશો ને તો આજે મૂડમાં છે તો રિસ્પોન્સીસ કંટ્રોલમાં રહેશે, પણ કાલે તમારું નહીં રહે. અથવા બહારથી તમે વિનય દેખાશો પણ અંતર સંકલ્પ વિકલ્પ થશે. તો પ્રશ્ન અહીંયા, એ વ્યક્તિ સુખી છે કે દુઃખી તમને કેવી રીતે ખબર પડશે? તો કે એની માન્યતા ચેક કરતા ખબર પડી જશે. one subject in MA Part 1 which was emotive language and factual language. It was a beautiful thing. Emotive language and factual. અમને પ્રોફેસર ઊભા કરીને કે ચાલો આ એકવાર એક ફ્લાવર વાઝ લાવ્યા હતા કે કમ ઓન કમેન્ટ ઓન ધીસ, ટેલ મી સમથિંગ ફેક્ચ્યુઅલ. અને અમે જે બોલીએ ને એ ઇમોટિવ બોલ્યા છે એ અમને પ્રોફેસર સિદ્ધ કરી આપે. પછી એ કે સર્વજ્ઞ સિવાય બધું જ ઇમોટિવ લેંગ્વેજ છે. છદબસ જીવ ઇમોટિવ લેંગ્વેજ જ બોલે છે, ફેક્ચ્યુઅલ બહુ ઓછું બોલે છે. સો સુખ દુઃખનો સંબંધ સંજોગ સાથે નથી. શેની સાથે છે? સંજોગો પ્રત્યેનું તારું વલણ કેવું છે, માન્યતાના આધારે જે સંજોગ પ્રત્યે તારું એટીટ્યુડ કેવી છે, વલણ કેવું છે, એ તારા સુખ દુઃખનું કારણ છે. ધ બોલ ઇઝ ઇન હુઝ કોર્ટ નાઉ?